Hello everyone, GeoTechnical Engineering. ફ્રેન્ડ્સ જીઓટેકનિકલ એન્જિનિયરિંગમાં આપણે લાસ્ટ લેક્ચરની અંદર ફેક્ટર અફેક્ટિંગ સિલેક્શન ઓફ પાઇલ, સ્ક્રીન ફિક્શન એન્ડ ડાયનેમિક ફોર્મ્યુલા વિશે આપણે અભ્યાસ કરેલો. આજના લેક્ચરની અંદર આપણે એક્ઝામ્પલ વિશે, પછી પાઇલ એફિશિયન્સી, પાઇલ ગ્રુપ અને પાઇલ લોડ ટેસ્ટ, તો આ બધા વિશે આપણે આજના લેક્ચરની અંદર અભ્યાસ કરવાનો છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આજના લેક્ચરનો આપણો ફર્સ્ટ ટોપિક છે pile load test. The pile load test is the most reliable method of determining the load carrying capacity of a pile. લોડ કેરિંગ કેપેસિટીની વાત આપણે અગાઉ કરી ચૂક્યા છીએ, એટલે બધાને ખ્યાલ જ હશે કે પાઇલ લોડ ટેસ્ટ છે શેના માટે કરવામાં આવે છે, તો કે આપણે લોડ કેરિંગ કેપેસિટીને ડિટરમાઇન કરવા માટે. પાઇલ લોડ ટેસ્ટ આર વેરી યુઝફુલ ફોર કોહેઝન લેસ સોઇલ. જો કોહેઝન લેસ સોઇલ હશે એના માટે પાઇલ લોડ ટેસ્ટ છે એ વધારે પડતો ઉપયોગી થાય છે. As per IS 2911 Part-4 to 1985, there are 3 types of test. એ આપણે IS કોડ 2911 Part-4 થી લઈ 1985 સુધીનો જે કોડ છે એના પ્રમાણે 3 પ્રકારના આપણે ટેસ્ટ છે. એક વર્ટિકલ લોડ ટેસ્ટ એટલે કમ્પ્રેશન, લેટરલ લોડ ટેસ્ટ એન્ડ પુલ આઉટ ટેસ્ટ ટેન્શન. Generally, vertical load test compression is carried out to establish load settlement relationship under compression and determine the load on pile. વર્ટિકલ લોડ ટેસ્ટ છે એ આપણે જે લોડ લાગતો હોય છે પાઇલ ઉપર એને ડિટરમાઇન કરવા માટે, અને બીજું કયું તો કે રિલેશનશિપ આવશે તો કે લોડ સેટલમેન્ટનું, કમ્પ્રેશન પ્રમાણે જે લાગતું હોય છે તે. The other 2 types of tests may be carried out when piles are required to register large lateral loads or uplift loads. Other બીજા કયા ટેસ્ટ બચ્યા તો કે લેટરલ લોડ ટેસ્ટ એન્ડ પુલ આઉટ ટેસ્ટ ટેન્શન. આ બંને ટેસ્ટ એના માટે કરવામાં આવે છે કે જે લોડ્સમાં અપલિફ્ટ લોડ લાગતા હોય છે, પછી વધારે લેટરલ લોડ લાગતા હોય છે, તો એ બધાને રેજિસ્ટર કરવા માટે 2 ટેસ્ટ કરવામાં આવે છે. કયા કયા? લેટરલ લોડ ટેસ્ટ એન્ડ પુલ આઉટ ટેસ્ટ. 2 categories of tests on piles, namely initial test and routing test, are usually carried out for each type of loading, that is vertical, lateral and pull out. બે પ્રમાણે આપણે ટેસ્ટ કરવામાં આવે છે, એક ઇનિશિયલ અને એક રાઉટિંગ ટેસ્ટ. કયા કયા ટેસ્ટ આપણે જોયા તો કે 3: વર્ટિકલ, લેટરલ એન્ડ પુલ આઉટ. Initial test should be carried out on test piles to estimate the allowable load or to predict the settlement at a working load. A test pile is a pile which is meant for inertial test and does not carry the load of the superstructure. ઇનર્શિયલ ટેસ્ટની અંદર શું હોય તો કે સુપરસ્ટ્રક્ચર છે કોઈ પણ પ્રકારનો લોડ છે એને કેરી કરતું નથી. ધ મિનિમમ ટેસ્ટ લોડ ઓન સચ પાઇલ should be twice the safe load calculated using static formula or load at which the total settlement attain a value of 10% of pile diameter in case of single pile and 40 mm in case of pile group. મિનિમમ જે ટેસ્ટ લોડ છે એ કેટલો હોય છે તો કે ટ્વાઇસ ધ સેફ લોડ પ્રમાણેનો હોય છે, અને એનો ડાયામીટર કેટલો હોય છે તો કે સેટલમેન્ટના 10%, અને જો સિંગલ પાઇલ હોય તો એના માટે 40 mm જેટલો હોય છે. A working pile is a pile which is driven or cast in situ along with other pile to carry load from the superstructure. It forms the part of foundation of a structural system and may be used for routine test. ફર્સ્ટ એમાં જોઈએ આપણે વર્ટિકલ લોડ ટેસ્ટ એન્ડ કમ્પ્રેશન માટે. The setup for the load test on a pile consists of 2 anchor pile providing with the anchor girder or a reaction girder at their tops as shown in figure. નેક્સ્ટ સ્લાઇડમાં આપણે એની ફિગર જોઈશું. રેડી કે કેવી રીતે સેટઅપ કરેલું હોય છે તો કે પાઇલ્સને આપણે 2 એન્કર પાઇલ પ્રોવાઈડ કરેલી હોય છે એન્કર ગર્ડર ઉપર. The test pile is installed between the anchor pile in the manner in which the foundation pile are to be installed. ટેસ્ટને કેવી રીતે આપણે ઇન્સ્ટોલ કરેલું હોય છે એટલે કે જે ડ્રાઇવન કેવી રીતે એન્કર પાઇલ પ્રમાણે એને એડજસ્ટ કરેલું હોય છે. The test pit should be at least 3B or 2.5 meter clear from the anchor pile. ટેસ્ટ પીટ છે એ કેટલું હોવું જોઈએ તો કે 3B અથવા તો 2.5 મીટર જેટલું. The load is applied in equal increment of about 20% of the allowable load. લોડ કેટલો એપ્લાય કરવાનો તો કે allowable લોડના 20% જેટલો. સેટલમેન્ટ should be recorded with 3 dial gauges. જે સેટલમેન્ટ થાય છે એને આપણે 3 ડાયલ ગેજમાં
નોંધવામાં આવે છે અથવા તો રેકોર્ડ કરવામાં આવે છે. Each load increment is maintained till the rate of movement of the pile is not more than 0.1 mm per hour in sandy soil and 0.02 mm per hour in clayey soil. એ દરેક માટેનું ઇન્ક્રીમેન્ટ છે એ કેટલું આપણે વધારે નવું જોઈએ તો કે સેન્ડી સોઇલ હોય તો 0.1 મીટર પર હાવરથી વધારે નવું જોઈએ અને ફોર ક્લેઈ સોઇલ હશે તો એના માટે 0.02 પર હાવરથી વધારે નવું જોઈએ. એ કયા કોડ પ્રમાણે તો કે IS 2911/1979 પ્રમાણે. પછી આપણે આ સ્કેચ આપેલું છે રેડી કે અરેન્જમેન્ટ ઓફ પાઇલ લોડ ટેસ્ટનું કેવી રીતે હોય. ઉપર આપણે ગ્રેવિટી લોડિંગ ટુ ટેક જેક રિએક્શન જે લાગતા હોય છે તે એ આપણે પ્રોવાઈડ કરેલું હોય છે સૌથી ટોપમાં. પછી આપણે પ્લાન્ક્સ રાખેલા હોય છે, એલ ટાઈપનું ગર્ડર હોય છે, રેડી ડિસ્ટન્સ, પછી પ્રેસ આ રાખેલું હોય, ચેક રાખેલી હોય છે, પછી ક્રોસ ગર્ડર રાખેલી હોય છે. આ જે હોય છે શું હોય છે ક્રોસ ગર્ડર રાખેલી હોય છે. પછી આ પાઇલ હોય છે આપણી જે મેઇન અને ટેસ્ટ પ્લેટ કહેવાય આને. શેનું છે તો કે જેક લોડિંગ રિએક્શન બાય લોડેડ પ્લેટફોર્મ. નીચેની ફિગર છે એ શેના માટેની છે તો કે જે રિએક્શન જે લાગતું હોય છે એનો ટ્રસ્ટ રાઈટમાં આપણે ક્રોસ સેક્શન દોરેલો છે આ એનો સોઇલ એન્કર પ્રોવાઈડ કરેલું હોય છે આ. પછી આ એના લેટરલ સપોર્ટ માટે શું રાખેલું હોય તો કે આ જે પથ્થરો રાખેલા હોય છે. પછી ડિસ્ટન્સ પ્લીઝ ડાયલ ગેજ ઉપર જે આપણે રેકોર્ડ કરીએ છીએ તે 3 ડાયલ ગેજ રાખેલા હોય છે. ત્યાં પછી આપણે શું પ્રોવાઈડ કરેલી હોય છે એન્કર પાઇલ રાખેલી હોય છે. બંને સાઈડ શું હોય છે સોઇલ એન્કર રાખેલા હોય છે અને અહીંયા શું હોય છે છેડે એન્કર પાઇલ. તો આ શેની ફિગર છે અરેન્જમેન્ટ ફોર પાઇલ લોડ ટેસ્ટની. નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં ફોર each load increment settlement are observed at 0.5, 1, 2, 4, 8, 12, 16, 20, 60 મિનિટ. દરેક લોડ ઇન્ક્રીમેન્ટ છે આપણે કેવી રીતે નોટ કરવામાં આવે છે તો કે 0.5, પછી 1, 2, 4, 8, 12, 16, 20, 16 મિનિટ્સ એ રીતે. The loading should be continued up to twice the safe load 0, the load at which the total settlement reaches a specified value. એટલે આપણે લોડિંગ કેવી રીતે એપ્લાય કરવાનું કે જે સેલ્ફ વેઇટ બરાબર 0 થઈ જાય ત્યાં સુધી આપણે એને લોડ એપ્લાય કરતું રહેવાનું અને જે સેટલમેન્ટ થાય અને જે સ્પેસિફાઈડ વેલ્યુ થાય ત્યાં સુધી આપણે એ વસ્તુને કન્ટિન્યુ રાખવાની. The load is removed in the same decrements at 1 hour interval and the final rebound is recorded after 24 hours after the entire load has been removed. Next point, for any given load the net settlement SN is given by net settlement કેવી રીતે find out થાય તો કે SN is equal to ST minus SE where SN is equal to net settlement, ST is equal to total settlement or gross settlement and SE is equal to elastic settlement rebound. પછી નેક્સ્ટ એનો ટોપિક છે ગ્રુપ એક્શન ઓફ પાઇલ્સ. A pile is not used singularly beneath a column or a wall because it is extremely difficult to drive the pile absolutely vertical and to place the foundation exactly over its center line. એ પાઇલ છે આપણે એકદમ સિંગલ જે પાઇલ હોય છે રેડી એને કોલમ અથવા તો વોલમાં આપણે એવી રીતે ઉતારી નથી શકતા. કેમ કે એને આપણે પાઇલ હોય એને આપણે વર્ટિકલ જ આપણે ઉતારવાનું હોય છે તો એ કેવું રહે છે ડિફિકલ્ટ રહે છે. If eccentric loading result, the pile may fail structurally because of the bending stresses. જો આપણે ઇસેન્ટ્રિક લોડિંગ એમાં કોઈ પણ પ્રકારનું લાગશે તો પાઇલ કેવું થાય ફેલ થઈ જાય છે અને બેન્ડિંગ સ્ટ્રેસીસ ડેવલપ થાય છે. ઇન એકચ્યુઅલ પ્રેક્ટિસ સ્ટ્રક્ચરલ લોડ્સ આર સપોર્ટેડ બાય સેવરલ પાઇલ્સ એક્ટિંગ એઝ અ ગ્રુપ. એ આપણે પ્રેક્ટિસ એટલે કે જે ફિલ્ડ ઉપર વાત કરીએ તો કેવી રીતે પાઇલને તો કે પાઇલને ગ્રુપમાં ઉતારેલી હોય છે. A minimum number of 3 piles is used under a column in a triangular pattern. કોલમની અંદર આપણે જનરલી કેવી રીતે પાઇલ તો કે ટ્રાયંગ્યુલર પેટર્નની અંદર આપણે ઉતારવામાં આવે છે અને 3 પાઇલો એવી રીતે એના ગ્રુપમાં. Even if the load does not warrant the use of 3 piles. When a number of piles required is more than 3, the piles are so arranged that they are symmetrical with respect to the load. જો પાઇલ રિક્વાયરમેન્ટ છે વધારે હોય 3 કરતાં વધારે હોય તો આપણે અરેન્જમેન્ટ કેવી રીતે કરવાનું સિમેટ્રિકલ આપણે લોડને ધ્યાનમાં રાખીને. નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં piles under a wall are arranged on either side of the center line of the wall in a staggered formation. રેડી નીચે આપણે કેવી રીતે દિવાલની અંદર કે પાઇલ ઉતારેલી હોય છે તે તો કે આપણે જે નીચે 3 દેખાય છે રેડી એ શું છે આપણી ગ્રુપ ઓફ પાઇલ છે. આ રેડી આપણી પાઇલ 1
પાઇલ 2 એન્ડ પાઇલ 3. પછી આજુબાજુ આ શું હોય છે? સોઇલ હોય છે. અને આ સાઈડમાંથી શું લાગે છે? તો કે જે ફ્રિક્શન થતું હોય છે, જે ઉપરથી આપણે શું એપ્લાઇડ કરેલું હોય તો કે ક્યુ લોડ લાગતો હોય, અને આપણું શું હોય છે? તો કે સ્ટ્રક્ચર હોય છે. અને અહીંયા પાઇલ કેપ આપણે રાખેલી હોય. GS એટલે શું થશે? તો કે ગ્રાઉન્ડ સરફેસ, ગ્રુપ એક્શન ઓફ પાઇલ. The loads are usually transferred to the pile group through a reinforced concrete slab or beam called the pile cap. જે લોડ છે ટ્રાન્સફર કેવી રીતે થાય છે? તો કે પાઇલ કેપ ઉપર લોડ ટ્રાન્સફર થાય છે. રેડી? જોઈ શકાય છે આપણે ક્યુ નામનો લોડ લાગે છે. રેડી? અને સીધો શેના ઉપર આવે છે? તો કે પાઇલ કેપ ઉપર. પાઇલ કેપ રાખવાનો આપણો મતલબ શું હોય? રેન્ફોર્સમેન્ટની હોય અથવા તો કોન્ક્રીટની. તો કે આપણી જે પાઇલ હોય છે એને કોઈ પણ પ્રકારની હાનિ અથવા તો નુકસાન ન થાય એના માટે. રેડી? કે જેવી રીતે આપણે એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો આપણે જે બારી મૂકતા હોઈએ, રેડી? તો બારી મૂકીને નીચે સીલ લેવલ શેના માટે કરેલું હોય છે? કોઈને ખ્યાલ છે? તો એ જે બારી હોય એ બારીનો વજન નીચે આપણે ઇઝીલી ટ્રાન્સફર થઈ જાય એના માટે. અને બીજી વાત કે બારી ઉપર પાછું લિન્ટર મૂકવાનો હેતુ શું હોય છે? તો કે ઉપર જે આપણે ચંતરકામ કરશું મેશનરી, એનો વજન છે બારી રેઝિસ્ટ કરી શકવાનું નથી. તેના લીધે આપણે લિન્ટર મૂકેલો હોય તો એ ઉપરનો સ્લેબનો જે વજન આવશે, પછી મેશનરીનું વજન હશે, તો એ રેન્ફોર્સમેન્ટ મૂકેલું હશે તો ઇઝીલી ટ્રાન્સફર થઈ જાય લોડ. તો એવી જ રીતે પાઇલની અંદર આપણે વાત કરીએ તો જે ઉપરથી લોડ આવશે એ ડાયરેક્ટ પાઇલ ઉપર આવે તો પાઇલને નુકસાન થવાના ચાન્સીસ વધારે છે. ફેલ થઈ શકે અથવા તો બ્રેક થઈ શકે. તો જે પાઇલ કેપ આપણે મૂકેલી હોય કોન્ક્રીટની અથવા તો રેન્ફોર્સમેન્ટની, તો એનાથી લોડ છે એના ઉપર ઇઝીલી ટ્રાન્સફર થાય છે. The pile tops are connected together to the pile cap, which helps the pile group act as an integral unit. એ પાઇલની ઉપરની બાજુ જો આપણે પાઇલ કેપ પ્રોવાઈડ કરેલી હોય તો એ કેવી રીતે ગ્રુપ તરીકે કામ કરશે, એટલે એક યુનિટ તરીકે વર્તે છે. The pile cap may either stand clearly above the ground level or may rest on the soil. એટલે પાઇલ કેપ છે એ કેવી રીતે? તો કે આપણે ગ્રાઉન્ડ લેવલની ઉપર પણ હોઈ શકે અથવા તો નીચે જમીનમાં પણ હોઈ શકે છે. પાર્શલી ઓર ફુલી બેરિડ બિલો ગ્રાઉન્ડ લેવલ. પછી નેક્સ્ટ ન્યૂ ટોપિક છે એફિશિયન્સી ઓફ પાઇલ ગ્રુપ. The efficiency of a pile group is defined as the ratio of the load carrying capacity of the pile group to the sum of the load carrying capacity of the individual piles. રેડી? આપણે એનું નીચે આપણે આપેલું છે કે કેવી રીતે એને ડિફાઇન કરેલું છે. તો કે therefore efficiency of the pile group is load carrying capacities of the pile group upon sum of the load carrying capacities of the individual piles. એટલે કે જે લોડ કેરિંગ કેપેસિટી લાગતી હોય પાઇલ ગ્રુપ દ્વારા એને ડિવાઈડ બાય બધી જે લોડ કેરિંગ કેપેસિટી અલગ અલગ પાઇલ લઈએ અને જે સરવાળો આપણે એને પ્રાપ્ત થશે એને શું કહેવાય? એફિશિયન્સી ઓફ ધ પાઇલ ગ્રુપ. સમજાય છે કે જે પાઇલ ગ્રુપની લોડ કેરિંગ કેપેસિટી છે એને ડિવાઈડ બાય આપણે શું કરવાનું? તો કે જે ઇન્ડિવિજ્યુઅલ એટલે કે 1, 2, 3 સપોઝ કે લીધી હોય તો પહેલા એની કેટલી લોડ કેરિંગ કેપેસિટી હતી, પછી બીજાની, ત્રીજાની, એવી રીતે બધાનો સરવાળો કરીએ જે છેદમાં એટલે કે અપોનમાં, એને આવશે એફિશિયન્સી ઓફ ધ પાઇલ ગ્રુપ. એટલે કે NG ઇઝ ઇક્વલ ટુ QG upon sigma QU. ખાસ યાદ રાખજો, મોસ્ટ એમપી ક્વેશ્ચન છે. એફિશિયન્સી ઓફ ધ પાઇલ ગ્રુપ જીટીયુની એક્ઝામમાં તમને 3 થી 4 વખત પૂછાયેલો ક્વેશ્ચન છે. The efficiency of the pile group depends upon the following factor. એફિશિયન્સી ઓફ પાઇલ ગ્રુપ છે એ નીચેના કેટલાક મુદ્દાઓ પર આધારિત છે. એમાં ફર્સ્ટ છે ટાઈપ ઓફ સોઇલ એટલે કે માટીનો પ્રકાર, મેથડ ઓફ ઇન્સ્ટોલેશન, સ્પેસિંગ ઓફ પાઇલ, પાઇલ વચ્ચેનું અંતર, લેન્થ ઓફ પાઇલ, પાઇલની લંબાઈ. એટલે NG છે એ મે બી ગ્રેટર દેન 100 હશે તો શેના માટે? લૂઝ એન્ડ મીડિયમ સેન્ડ માટે. NG મે બી લેસ દેન 100 ફોર ડેન્સ સેન્ડ એન્ડ ક્લેઇસ માટે. પછી કયા કયા બીજા ફેક્ટર આવશે? તો કે ડાયામીટર ઓફ ધ પાઇલ એટલે પાઇલનો વ્યાસ, મટીરિયલ ઓફ ધ પાઇલ, પાઇલ માટેનું મટીરિયલ, નંબર ઓફ રો ઓફ ધ પાઇલ, રેડી? રો કેટલી છે તે, પછી નંબર ઓફ પાઇલ ઇન અ રો, પછી એક રોની અંદર કેટલી પાઇલ આવેલી છે તે. તો બધા ફેક્ટર્સ એના માટે છે તો કે એફિશિયન્સી ઓફ ધ પાઇલને આધારિત એના ઉપર આધાર રાખે છે. પછી એક ઇક્વેશન છે કોન્વર્સ લાબારે ફોર્મ્યુલા, રેડી? પાઇલ એફિશિયન્સી માટે. બીજું એક ઇક્વેશન છે NG ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ theta upon 90 into bracket m(n-1) plus n m-1 upon mn. ઇક્વેશન કેવી રીતે યાદ રાખવાનું? તો કે પહેલા તો 1 માંથી બધું બાદ કરવાનું એટલે 1 minus theta by 90. થીટા એટલે એંગલ થાય, એંગલ 90 નો એંગલ. પહેલા આપણે m ને બહાર રાખીએ તો n-1 આવશે, પ્લસ n ને બહાર રાખવાનું અને m-1 છેદમાં બંનેનો ગુણાકાર એટલે m into n. વેર m એટલે શું થશે? તો કે નંબર ઓફ રો, કેટલી રો આવેલી છે તે. n એટલે શું થાય? તો કે નંબર ઓફ પાઇલ્સ ઇન અ રો. થીટા ઇઝ ઇક્વલ ટુ કેવી રીતે થાય? તો કે tan ઇનવર્સ d upon s. d એટલે શું થાય? તો કે ડાયામીટર. s એટલે શું થાય? તો કે સ્પેસિંગ, રેડી? ઇન ડિગ્રીઝ.
એટલે નીચે આપણે એ દર્શાવેલું છે. ડી એટલે ડાયામીટર ઓફ ધ પાઇલ, એસ ઇઝ ઇક્વલ ટુ સ્પેસિંગ ઓફ ધ પાઇલ. પછી એક આપણે એમાં એક ટોપિક છે કે ફિલ્ડ રૂલ, એટલે કે ફિલ્ડ ઉપર કેવી રીતે આપણે પાઇલ ગ્રુપ કરેલું હોય છે, તો તેની આપણે વાત કરીએ. અકોર્ડિંગ ટુ ધીસ રૂલ, ધ વેલ્યુ ઓફ each pile is reduced by 1/16 on account of the effect of nearest pile in which diagonal or straight row of the which is the particular pile is a member. This is આપણે ફિગર નીચેની જોવાની છે કે કેવી રીતે આપણે અરેન્જમેન્ટ કરીએ. રેડી, ટ્રાયંગ્યુલર પોર્શનની આપણે વાત કરી હતી કોલમમાં. પછી 4 પાઇલનું કેવી રીતે અરેન્જમેન્ટ કરેલું હોય છે. પછી 5 પાઇલ, રેડી, તો કે 5મી પાઇલ કેવી રીતે આપણે અરેન્જમેન્ટ કરેલું હોય છે. સપોઝ કે આપણે આ કે નામાં જોવા મળે, કોલમની અંદર જોવા મળે છે. પછી આ રીતે આપણે 4 પાઇલનું આ રીતે કેવી રીતે કર્યું હોય તો કે આ ફર્સ્ટ હોય, એના ઉપર સેકન્ડ ને 4 4, પછી વચ્ચેનો પોઈન્ટ એવી રીતે જઈને ઇન્ટરસેક્ટ થતું હોય. રેડી, આપણે જે વિકર્ણો કહીએ આપણે મેથ્સની જે આવતું તે એના ઉપરથી 5th પોઈન્ટ થાય. પછી આ રીતે જે થયા હોય એને પછી આ બંને પોઈન્ટને એવી રીતે આપણે 6 પાઇલનો ગ્રુપ બનાવવું હોય તો કેવી રીતે બનશે, તો કે જે આ જે 4 પાઇલનો ખબર પડી ગઈ એવી રીતે આના રેફરન્સ આધારિત આપણે બીજા પાછા પોઈન્ટ્સને ધ્યાનમાં લઈ અને બનાવીએ. એવી રીતે 9 પાઇલ કેવી રીતે થાય છે, તો આ શેનું છે, તો કે ફિલ્ડ ઉપર કેવી રીતે આપણે પાઇલ ગ્રુપ આપણે યુઝ કરવું તે છે. એ ખૂબ જ અગત્યનું છે ફિલ્ડ ઉપર. હવે આપણે પાઇલ ફાઉન્ડેશન ચેપ્ટરની અંદર કમ્પ્લીટ બધી થિયરી કરીએ છીએ. હવે આપણે એક્ઝામ્પલ વિશે વાત કરવાની છે. રેડી, એક્ઝામ્પલ તમે પ્રેક્ટિસ માટે કરી શકો છો. બીજા કેટલાય મેં તમારી સમજૂતી માટે એક એક્ઝામ્પલ તમને કરાવેલો છે. તો ચાલો આપણે એનું સોલ્યુશન લઈએ. ઇન અ 16 pile group, the pile diameter is 0.4 meter and CC એટલે કે center to center spacing of pile in the square group is the 1.5 meter. If Cu is equal to 50 km per meter square, determine whether the failure would occur as block failure or when the pile act individually. Neglect bearing at the tip of the piles are 12 meter long. Take M is equal to 0.7 for shear mobilization around each pile. રેડી, તો સૌપ્રથમ આપણને જે વેલ્યુ આપેલી છે તે આપણે મૂકી દઈએ કે પાઇલ ગ્રુપ એટલે કે આપણને 16 પાઇલ ગ્રુપ કીધું છે. એટલે n બરાબર કેટલા લેવાના આપણે, તો કે 16 લેવાના રહે છે. રેડી, એટલે કે n બરાબર 16. પછી ડી એટલે શું થાય, ડાયામીટર એટલે 0.4 મીટર આપણે લખ્યા. એવી રીતે પછી એસ એટલે શું થશે, તો કે જે સ્ક્વેર આપણે એનું છે તો એ કેટલું છે સ્પેસિંગ, તો કે 1.5 મીટર. પછી સી એટલે એનું શું થાય, તો કે કોહેઝન એટલે કે 50 કિલોમીટર પર મીટર સ્ક્વેર. ડી એટલે શું થાય, તો કે એનો ડાયામીટર થશે. રેડી, એટલે 12 મીટર. રેડી, એટલે કે 12 એનો શું થાય ડાયામીટર. અને આલ્ફા એટલે શું છે 0.7, એ એનો એડહેઝન ફેક્ટર છે. તો આપણે જોઈએ એનું સોલ્યુશન. વેન ધ સોઇલ ઇઝ ડ્રાય, પેલા આપણે તેના માટે તો કે સોઇલ છે એ ડ્રાય હશે તો કેવી રીતે થશે, તો એના માટે આપણે ઇટ મીન્સ નો ઇફેક્ટ ઓફ વોટર ટેબલની કોઈ પણ પ્રકારની ઇફેક્ટ નથી જોવા મળતી. તો વિથ ઓફ ગ્રુપ એટલે કે બી આપણે ફાઇન્ડ આઉટ કરવું હોય તો કેવી રીતે થશે, 3 ઇન્ટુ સ્પેસિંગ પ્લસ ડી. હવે સ્પેસિંગ આપણે નાપેલું છે 1.5, 3 ઇન્ટુ 1.5 પ્લસ 0.4 ડી, એટલે આવશે આપણને આન્સર 4.9 મીટર. એવી રીતે નિગ્લેટિંગ બેરિંગ એટ ધ ટીપ ઓફ પાઇલ આપણે નિગ્લેક્ટ કરવાનું કીધું છે. એટલે ક્યુજી યુ ઇઝ ઇક્વલ ટુ સી ઇન્ટુ પીજી ઇન્ટુ ડી. એટલે સી ની વેલ્યુ આપણે નાપેલી છે એડહેઝન ફેક્ટર. રેડી, 50, તો 50 એમના એમનામ. પીજી એટલે કે 4b ઇન્ટુ ડી એટલે 12, તો 50 ઇન્ટુ 4 ઇન્ટુ 4.9 બ્રેથ અને ઇન્ટુ 12 એટલે આપણને લોડ મળશે 11760 કિલોન્યુટન. રેડી, એટલે ફર્સ્ટ આપણને પ્રાપ્ત થયું ઇક્વેશન એક. પછી વેન વોટર ટેબલ રાઇઝિસ ટુ ધ ગ્રાઉન્ડ સરફેસ હોય તો એના માટે ઇક્વેશન છે ક્યુ ઇઝ ઇક્વલ ટુ આલ્ફા ઇન્ટુ સી ઇન્ટુ પી ઇન્ટુ ડી. આલ્ફાની વેલ્યુ આપણે આપેલી છે 0.7, સી એટલે 50. પછી આપણે પી ની વેલ્યુ વાત કરીએ તો પાઈ ઇન્ટુ 0.4 ઇન્ટુ ડી એટલે 12. તો એ બધાનું આપણે કેલ્સીયમમાં સોલ્વ કરશું તો આન્સર કેટલો મળશે, તો કે 527.78 કિલોન્યુટન. Therefore Qg is equal to 16 પાઇલ ગ્રુપ એટલે કે 16 પાઇલ માટે, એક પાઇલ માટે આપણને 527.78 પ્રાપ્ત થયું. તો 16 પાઇલ માટે કેટલું થશે, તો કે 16 ઇન્ટુ 527.78 કરશું એટલું. એટલે આપણે આન્સર લાસ્ટ કેટલો મળશે 8444
0.16 kilonewton. As the ultimate load for individual pile is less, the failure would be by pile acting individually. ready તો assume factor of safety આપણે કરવાનું સેફ લોડ આપણે ફાઇન્ડ આઉટ કરવા માટે તો ફેક્ટર ઓફ સેફટી આપણે એઝ્યુમ કરીએ 2.5 રેડી એવી રીતે પછી જે આન્સર આપણો મળ્યો QG નો આ જે આન્સર છે એને ડિવાઈડ બાય આપણે 2.5 કરશું તો સેફ લોડ કેટલો મળશે તો કે 3377.80 કિલો ન્યૂટન આ આપણો થઈ જાય આન્સર. થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો આજના લેક્ચરની અંદર આપણે જે અગત્યનું જે કર્યું પાઇલ ગ્રુપ રેડી ઇફિશિયન્સી ઓફ પાઇલ ગ્રુપ પછી લોડ કેરિંગ કેપેસિટી પછી આપણે જે એક્ઝામ્પલ કાઉન્ટ કર્યો ફિલ્ડ રૂલ જોયું તો આ બધા ટોપિક છે એ અગત્યના હતા એ આપણે કમ્પ્લીટ કરેલા છે અને આજના લેક્ચરમાં આપણે પાઇલ ફાઉન્ડેશન ચેપ્ટર કમ્પ્લીટ કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર તમારું લાસ્ટ યુનિટ જે બાકી રહે છે રેડી અર્થ પ્રેશર વાળું છે પછી સ્ટેબિલિટી છે તો આ આપણે હવે એક જીઓટેકનિકલની અંદર બાકી છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્ટાર્ટ કરીશું લાસ્ટ યુનિટ.